Hello everyone, welcome to the world of digital electronics. Our today's topic is RS flip-flop, which is made with the help of NOR gate. As we saw it previously, we studied RS flip-flop which was made with the help of NAND gate. કે NAND ગેટની મદદથી પણ RS ફ્લિપ-ફ્લોપને કન્સ્ટ્રક્ટ કરી શકાય છે અને NOR ગેટની મદદથી પણ RS ફ્લિપ-ફ્લોપને કન્સ્ટ્રક્ટ કરી શકીએ છીએ. ફરીથી આપણે જો ફ્લિપ-ફ્લોપના ઇન્ટ્રોડક્ટરી પાર્ટની વાત કરીએ તો આપણે અમુક વસ્તુ હજુ પણ એની અંદર એડ કરી શકીએ છીએ કે RS ફ્લિપ-ફ્લોપ ઇઝ કન્સિડર્ડ એઝ વન ઓફ ધ મોસ્ટ બેઝિક સિક્વન્શિયલ લોજિક સર્કિટ. એક પ્રકારની મોસ્ટ બેઝિક સિક્વન્શિયલ લોજિક સર્કિટ છે એવું માનવામાં આવે છે. તો સાથે સાથે જો આપણે સિક્વન્શિયલ સર્કિટની વાત કરીએ એની અંદર તો સિક્વન્શિયલ સર્કિટ એટલે કે કંઈક એ પ્રકારની સર્કિટ છે. ઇટ કન્ટેન્સ મેમરી એલિમેન્ટ કે એની અંદર ઇનપુટ અને આઉટપુટ તો હોય જ છે પણ સાથે સાથે મેમરી એલિમેન્ટ પણ મેજર રોલ પ્લે કરે છે. આઉટપુટ ઇઝ ડિપેન્ડન્ટ ઓન પ્રેઝન્ટ એઝ વેલ એઝ પાસ્ટ વેલ્યુ ઓફ ઇનપુટ. આઉટપુટ માત્ર પ્રેઝન્ટ વેલ્યુ ઉપર જ ડિપેન્ડ ન કરતા પાસ્ટ વેલ્યુ પર પણ ડિપેન્ડ કરે છે. તો ફ્લિપ-ફ્લોપની અંદર એ વસ્તુ આપણે ખાસ સમજશું કે જ્યારે ક્યુની વેલ્યુ કંઈ સર્ટેન આપેલી હોય તો એ ક્યુની વેલ્યુ છે એ માત્ર ને માત્ર જે પ્રેઝન્ટ ઇનપુટ આપીએ એના ઉપર જ આધાર ન રાખતા પ્રીવિયસ આપણે ઇનપુટમાં જે વેલ્યુ આપેલી હોય એના પ્રોસેસિંગ પર પણ આધાર રાખે છે. એટલે કે આપણે આ બધા સિક્વન્શિયલ સર્કિટના ક્રાઇટેરિયા છે એ પણ ફ્લિપ-ફ્લોપ સાથે મેચ થાય છે કે નહીં આપણે આની અંદર જોઈ શકીશું. ત્યારબાદ વાત કરીએ તો મોર સ્પેસ ઇઝ રિક્વાયર્ડ. વધારે સ્પેસની એટલા માટે જરૂર પડે છે કે સર્કિટની અંદર મેમરી એલિમેન્ટની જરૂર પડે છે. આ ઉપરાંત આપણે ફીડબેક પણ એની અંદર આપીએ છીએ અને ખાસ બીજી વસ્તુ કે બેઝિક એલિમેન્ટરી બ્લોક તરીકે અહીં લોજિક ગેટ્સનો પણ ઉપયોગ કરવામાં આવે છે. મોર એક્સપેન્સિવ. ઇટ ઇઝ ક્વાઇટ ઓબ્વિયસ that we require memory element and we require feedback, so it increases the cost of entire circuit, we can say that. બીજું કે હાયર અમાઉન્ટ ઓફ પાવર કન્ઝપ્શન કે ભાઈ પાવર કન્ઝપ્શન છે એ પણ આની અંદર વધી જશે. ઉપરાંત મેન્ટેનન્સ પણ થોડું કોમ્પ્લેક્સ રહેશે. ફ્લિપ-ફ્લોપ છે, શિફ્ટ રજિસ્ટર છે, કાઉન્ટર છે, આ બધાને સિક્વન્શિયલ સર્કિટનો એક પાર્ટ માનવામાં આવે છે. તો આજે આપણે એના ફ્લિપ-ફ્લોપ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ અને આ બધા કી પેરામીટર એની અંદર કઈ રીતે એક્ઝિક્યુટ થાય છે એ પણ આપણે અહીં વાત કરીશું એના વિશે. તો ધ ફ્લિપ-ફ્લોપ ઇઝ એ 1-bit મેમરી બાયસ્ટેબલ ડિવાઇસ. ફ્લિપ-ફ્લોપ છે 1-bit મેમરી બાયસ્ટેબલ ડિવાઇસ છે. બાયસ્ટેબલ એટલા માટે કે ઇટ હેઝ 2 સ્ટેબલ ડિવાઇસ like two running and stable device. Either it can be 1 or it can be 0. 1 ને આપણે સેટ કન્ડિશન તરીકે કન્સિડર કરીએ છીએ અને 0 ને આપણે રીસેટ તરીકે કન્સિડર કરીએ છીએ. Like we can say that 1 is called set which will set the device output 1 and is labeled S. એટલે કે એને S ની મદદથી ઓળખવામાં આવશે. and another is known as a reset which will reset the device output 0 and labeled as R કે જેને R ની મદદથી ઓળખવામાં આવે છે. અહીં આપણે ફિગરની અંદર SR ફ્લિપ-ફ્લોપ કે જો NOR ગેટની મદદથી બનેલો છે તેને જોઈ શકીએ છીએ. તો કન્સ્ટ્રક્શન કંઈક આ રીતનું છે કે X અને Y બે પ્રકારના NOR ગેટનો ઉપયોગ કરવામાં આવેલો છે. S ને ઇનપુટ તરીકે X NOR ગેટમાં આપવામાં આવેલું છે. એમાંથી જે નીકળતું આઉટપુટ છે એ Q છે. Q આઉટપુટને અગેન ફીડબેક તરીકે લઈને નીચેના Y NOR ગેટમાં B ઇનપુટ તરીકે આપવામાં આવેલું છે. જો નીચેના Y NOR ગેટની વાત કરીએ તો ત્યાં R એટલે કે રીસેટ ઇનપુટ તરીકે આપવામાં આવેલું છે અને B અને R ની મદદથી જે આઉટપુટ મળે છે Q બાર એને અગેન ફીડબેક તરીકે લઈ અને A એટલે કે ઉપરના X NOR ગેટમાં એ ઇનપુટ તરીકે આપવામાં આવેલું છે. આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે સિક્વન્શિયલ સર્કિટનો જે ક્રાઇટેરિયા છે કે ફીડબેક એલિમેન્ટ એ અહીં સેટિસ્ફાય થાય છે. હવે આપણે વાત કરીએ સર્કિટના ઓપરેશન વિશેની. તો ધ ફ્લિપ-ફ્લોપ ગોઝ ટુ એન અનસ્ટેબલ સ્ટેટ એઝ બોથ ધ આઉટપુટ ગોઝ લો. કે ફ્લિપ-ફ્લોપ છે અનસ્ટેબલ સ્ટેટની અંદર જાય છે કે જ્યારે બંને આઉટપુટ છે એ લો જાય છે. ક્યારેય પણ બંને આઉટપુટ એક સાથે લો નહીં જઈ શકે. આપણે જાણીએ છીએ કે જો Q હાઈ હશે તો Q બાર લો હશે અને Q લો હશે તો Q બાર હંમેશા હાઈ હશે કારણ કે ઇટ ઇઝ લાઈક કમ્પલસરી ધેટ બોથ ધ Q and Q bar should be inverse to each other. This unstable condition arises when the low input is switched to high. આ અનસ્ટેબલ કન્ડિશન ત્યારે આવશે કે
કે જ્યારે લો ઇનપુટ છે એ સ્વિચ થઈ અને હાઈ થશે. એ પણ જો આપણે જોઈ શકીએ છીએ કે પલ્સ 0 થી જ્યારે 1 થાય છે એટલે કે લો ઇનપુટમાંથી હાઈ ઇનપુટમાં સ્વિચિંગ થાય છે ત્યારે આ કન્ડિશન જોવા મળે છે. જ્યારે ફ્લિપ ફ્લોપ એક સ્ટેજમાંથી સ્વિચિંગ થઈને બીજા સ્ટેજમાં જાય છે અથવા તો એનું આઉટપુટ છે એ સ્વિચિંગ થઈ અને વધારે ફાસ્ટર કન્ડિશનની અંદર જાય છે ત્યારે પણ ઘણીવાર આ પ્રકારનું સ્ટેટ જોવા મળે છે. આ પ્રકારની અનસ્ટેબલ કન્ડિશનને મેટાસ્ટેબલ સ્ટેટ તરીકે ઓળખવામાં આવે છે. ખૂબ જ મહત્વની ટર્મિનોલોજી છે એઝ પર ધ ફ્લિપ ફ્લોપ, અને ઘણીવાર એક્ઝામિનેશનમાં પણ આ સ્ટેટ વિશે પૂછવામાં આવેલું છે, મેટાસ્ટેબલ સ્ટેટ. જો આપણે ફરીથી સમજીએ મેટાસ્ટેબલ સ્ટેટને, when the flip flop goes to an unstable state as both the output goes low, કે જ્યારે ફ્લિપ ફ્લોપ અનસ્ટેબલ સ્ટેટમાં જાય છે કે જ્યારે બંને આઉટપુટ લો હોય છે ત્યારે આ કન્ડિશન અરાઇઝ થઈ છે કે જ્યારે લો ઇનપુટ સ્વિચ થઈ અને હાઈ થઈ છે. ધ ફ્લિપ ફ્લોપ સ્વિચિસ ટુ વન સ્ટેટ ટુ ધ અધર એન્ડ વન આઉટપુટ ઓફ ધ ફ્લિપ ફ્લોપ સ્વિચિસ ફાસ્ટર ધેન ધ અધર, કે એક એનું જે આઉટપુટ છે એનું સ્વિચિંગ થાય છે પણ બીજા કરતાં થોડું ફાસ્ટર થાય છે, એટલે કે જે સ્ટેબિલિટી છે એ મેન્ટેન નથી થતી અને એવું કહી શકાય છે કે અહીં કન્ડિશન છે અનસ્ટેબલ બને છે અને તેને મેટાસ્ટેબલ સ્ટેટ તરીકે ઓળખવામાં આવે છે. ધ બાયસ્ટેબલ RS ફ્લિપ ફ્લોપ ઓર ઇઝ એક્ટિવેટેડ ટુ સેટ એટ લોજિક 1, કે બાયસ્ટેબલ RS ફ્લિપ ફ્લોપ છે એને એક્ટિવેટ કરી અને એને લોજિક 1 ઉપર સેટ કરવામાં આવે છે જ્યારે S ઇનપુટ છે એને આપવામાં આવે છે અને એને ડીએક્ટિવેટ કરવામાં આવે છે અથવા તો રીસેટ કરવામાં આવે છે લોજિક 1 જ્યારે R પાસે એપ્લાય કરવામાં આવે ત્યારે. ધ RS ફ્લિપ ફ્લોપ, કે RS ફ્લિપ ફ્લોપમાં કેવી રીતે વાત કરવામાં આવેલી છે કે લોજિક 1 એપ્લાય કરવામાં S પાસે આવે ત્યારે એને એક્ટિવેટ કર્યું એવું કહેવામાં આવે છે, અને જ્યારે લોજિક 1 R પાસે એપ્લાય કરવામાં આવે ત્યારે આપણે એને ડીએક્ટિવેટ કરીએ છીએ એવું કહેવામાં આવે છે. હવે એના પછી જો આપણે વાત કરીએ તો ધ RS ફ્લિપ ફ્લોપ ઇઝ સ્ટેટ ટુ બી ઇન ઇનવેલિડ કન્ડિશન. હવે જુઓ મિત્રો, અગેન આપણે RS ફ્લિપ ફ્લોપ જ્યારે નેન્ડ ગેટની મદદથી બનેલું હતું એની અંદર પણ જો તમને યાદ હોય તો આપણે એક ઇનવેલિડ કન્ડિશનની વાત કરેલી હતી કે જ્યારે બંને ઇનપુટ 1 1 હતા, S અને R બંને ફ્લિપ ફ્લોપ 1 1 હતા ત્યારે લોજિક આઉટપુટ લોજિક બંનેના સિમિલર મળતા હતા Q અને Q બારની વેલ્યુ, કે જેને ઇનવેલિડ સ્ટેટ તરીકે ઓળખવામાં આવતું હતું. તો અહીં પણ આપણે જો ઇનવેલિડ સ્ટેટની વાત કરીએ તો કંઈક આ રીતે છે કે the RS flip flop is said to be in an invalid condition if both the set and reset input are activated simultaneously. જ્યારે બંને સેટ અને રીસેટ ઇનપુટને સાયમલ્ટેનિયસલી એક્ટિવેટ કરવામાં આવે ત્યારે ઇનવેલિડ કન્ડિશન જનરેટ થાય છે એવું આપણે કહી શકીએ છીએ. હવે આપણે એના ટ્રુથ ટેબલ વિશે વાત કરીએ તો ટ્રુથ ટેબલ કંઈક આ રીતે છે, SR કે જે આપણે સેટ અને રીસેટ ઇનપુટ વેલ્યુ આપીએ છીએ એની વાત કરવામાં આવેલી છે. ત્યારબાદ ઉપરના નોર ગેટની મદદથી મળતું આઉટપુટ જે છે Q એની વાત કરવામાં આવેલી છે, એની કોલમ આપેલી છે. ત્યારબાદ Q બાર કે જે નીચેનું Y નોર ગેટ હતો એનું જે આઉટપુટ મળતું હતું એની વેલ્યુ Q બાર છે, એની કોલમ પણ આપેલી છે. 4 પોર્શનની અંદર 4 સ્ટેટની અંદર આખા ફ્લિપ ફ્લોપના ઓપરેશનને ડિવાઈડ કરવામાં આવેલું છે. S અને R both are equal to 0. At that time it is mentioned that Q and Q bar both have no changes. If we go to another state, S is equal to 0 and R is equal to 1. At that time Q will become 0 and Q bar will be 1. If we go for the third state, which is S is equal to 1 and R is equal to 0, at that time we can say that the value of Q will become 1 and Q bar will be 0. Now the fourth one and the last one, S is equal to 1 and R is equal to 1, at that time Q will be 0 and Q bar will be 0 as well. તો આ વાત થઈ એના ટ્રુથ ટેબલની કે એના આધારે આપણે Q અને Q બારની પોઝિશન એઝ પર ધ ઇનપુટ ગિવન ટુ ધ S અને R આપણે જાણી શકીએ છીએ. From the truth table, it is clear that when the both the input S1 and R is equal to 1, જો આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે ટ્રુથ ટેબલની અંદર બંને ઇનપુટ
એસ અને આર બંને 1 આપવામાં આવે છે ત્યારે આઉટપુટ ક્યુ અને ક્યુ બાર બે લોજિક 1 અથવા તો બે લોજિક 0 ઉપર છે, ડિપેન્ડિંગ અપોન ધ સ્ટેટ ઓફ ધ ઇનપુટ. એટલે કે કઈ રીતનું આપણે ઇનપુટ આપીએ છીએ એના ઉપરથી એ વસ્તુ જોઈ શકીએ છીએ. When the input state R is equal to 1 and S is equal to 1 is an invalid condition. એને invalid condition તરીકે ઓળખવામાં આવે છે. ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ કે ઇનવેલિડ કન્ડિશન છે, મેટાસ્ટેબલ સ્ટેટ છે, આ બધી ફ્લિપફ્લોપની પર્ટિક્યુલર એવી ટર્મિનોલોજી છે કે ઘણીવાર બુક્સ વાંચતી વખતે આપણા ધ્યાનમાં ન આવે, પણ જો આપણે થોડું એનું ડીપ સ્ટડી કરીએ અને ફંડામેન્ટલી એને સમજવાની કોશિશ કરીએ તો આ બધી વસ્તુને આપણે સમજી શકીએ છીએ. તો વી કેન સે ધેટ when the input state R is equal to 1 and S is equal to 1 is an invalid condition and must be avoided because this will give both output Q and Q bar at logic level 0. એટલે કે જો આ કન્ડિશન જ્યારે આવશે એટલે કે R1 હશે અને S1 પણ 1 હશે એને ઇનવેલિડ કન્ડિશન તરીકે ઓળખવામાં આવશે અને આ પ્રકારની કન્ડિશનને અવોઇડ કરવી પડશે. એટલા માટે અવોઇડ કરવી પડશે કે ત્યારે ક્યુ અને ક્યુ બાર બંને લોજિક લેવલ 0 ઉપર હશે. ત્યારે તો નેસેસરી કન્ડિશન કઈ છે જો એની વાત કરીએ, એટ ધ સેમ ટાઈમ ધ નેસેસરી કન્ડિશન ઇઝ ધેટ ક્યુ ટુ બી ઇન્વર્સ ઓફ ક્યુ બાર. ત્યારે નેસેસરી કન્ડિશન કંઈક આ રીતની છે કે ક્યુ અને ક્યુ બારની વેલ્યુ બંનેની એકબીજા કરતાં ઓપોઝિટ હોવી જોઈએ. આ વસ્તુ આપણે ટ્રુથ ટેબલ ઉપરથી જોઈ શકીએ છીએ. એટલા માટે જ ફ્રેન્ડ્સ ટ્રુથ ટેબલનું ફ્લિપફ્લોપની અંદર, લોજિક ગેટ્સની અંદર, એન્કોડર, ડીકોડર, કોઈ પણ પ્રકારની ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની સર્કિટરીઝ હશે એની અંદર ટ્રુથ ટેબલનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. ટ્રુથ ટેબલ એટલે કે એવું ટેબલ છે કે જ્યારે આપણે ઇનપુટમાં કંઈક વેલ્યુ આપીએ છીએ અને એને આધારે આપણી સર્કિટ છે એ કેવી રીતની એક્શન્સ જનરેટ કરે છે, કેવી રીતનું એનું બિહેવિયર છે, એ બિહેવિયરને આપણે ટ્રુથ ટેબલની મદદથી જાણી શકીએ છીએ. તો જો અહીં આપણે ફરીથી ટ્રુથ ટેબલની જરાક વાત કરીએ કે ટ્રુથ ટેબલનો આપણે ઓવરવ્યૂ લઈએ તો આપણે કહી શકીએ છીએ કે એસ અને આરની મદદથી આપણે ક્યુ અને ક્યુ બારની વેલ્યુ મેળવીએ છીએ. જ્યારે એસ અને આરની કિંમત ચેન્જ થઈ છે એ અકોર્ડિંગ આપણે જોઈ શકીએ છીએ કે એની ડિરેક્ટ એક્શન ક્યુ અને ક્યુ બાર ઉપર એટલે કે આપણને આપણા મળતા આઉટપુટ ઉપર પડે છે. બે મહત્ત્વની આપણે ટર્મ્સ અને કન્ડિશનની અંદર આની અંદર વાત કરી. એક હતી ઇનવેલિડ કન્ડિશન અને બીજી હતી નેસેસરી કન્ડિશન. તો ઇનવેલિડ કન્ડિશન એ હતી કે જ્યારે R1 અને S1 બંનેની વેલ્યુ 1 હશે ત્યારે આપણને ક્યુ અને ક્યુ બાર બંનેની વેલ્યુ લોજિક 0 ઉપર મળે છે. એને ઇનવેલિડ કન્ડિશન કહેવામાં આવે છે. એટલા માટે એને ઇનવેલિડ કન્ડિશન કહેવામાં આવે છે કારણ કે આપણે સૌ જાણીએ જ છીએ કે જ્યારે ક્યુની વેલ્યુ 0 હોય ત્યારે ક્યુ બાર કમ્પલસરી 1 હોવું જોઈએ અને ક્યુની વેલ્યુ જો 1 હોય ત્યારે ક્યુ બાર કમ્પલસરી 0 હોવું જોઈએ, કારણ કે કોમ્પ્લિમેન્ટ ઓપરેશન છે. કોમ્પ્લિમેન્ટની અંદર ઇન્વર્સ ઇફેક્ટનો રૂલ એપ્લાય થવો જોઈએ. એટલા માટે આ વાત થઈ ફર્સ્ટ કન્ડિશન ઇનવેલિડ કન્ડિશનની. બીજી કન્ડિશન છે નેસેસરી કન્ડિશન. નેસેસરી કન્ડિશન કઈ રીતે લાગુ પડશે? બાકીના દરેક સ્ટેજની અંદર જો આપણે જોઈએ કે જ્યારે એસ અને આર બંનેની વેલ્યુ 0 છે, એસની વેલ્યુ 0 છે, આરની વેલ્યુ 1 છે, એસ ઇઝ ઇક્વલ ટુ 1 અને આર ઇઝ ઇક્વલ ટુ 0 છે. આ ઉપરના ત્રણ સ્ટેટની અંદર વાત કરીએ તો નેસેસરી કન્ડિશન લાગુ પડે છે. નેસેસરી કન્ડિશન એટલે એવી કે જો ક્યુની વેલ્યુ 0 તો ક્યુ બાર 1, ક્યુની વેલ્યુ 1 તો ક્યુ બાર 0. એટલે કે ત્યાં ઇન્વર્સ વેલ્યુ આપણને મળે છે કે જેને આપણે નેસેસરી કન્ડિશન તરીકે ઓળખી શકીએ છીએ. તો મિત્રો આ આપણે વાત કરી આપણી નોર ગેટની મદદથી બનેલા ફ્લિપફ્લોપની કે જેની અંદર એની સર્કિટ અને ટ્રુથ ટેબલની મદદથી આપણે કેવી રીતે ફ્લિપફ્લોપ કાર્ય કરે છે અને કેવી રીતે સિક્વન્શિયલ સર્કિટના ફીડબેક પોર્શનનો આની અંદર ઉપયોગ કરવામાં આવેલો છે.